देवी श्री राधा कृष्ण सहगणा ललिता शिव हे कृष्णा करुणा सिंधु दीनबंधु जगतपते गोपेश गोपिकांदा राधा नमोस्तुते तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि पंचाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्यः च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमः नमः। अनंतकोटि वैष्णव की जय। जय श्री राधे। ओम नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। नमो विष्णुपादाय कृष्णवेषाय भूतलेशमते भक्तिवेदांत स्वामी नमस्ते सासुरदेवे गौरवाणी प्रचारिणे निर्विशेष पुण्यवादी पार्षदेशिकाय जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर शिवसदि गौरभक्तवृंद। जय हो श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर शिवसदि गौरभक्तवृंद। जय हो श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर शिवसदि गौरभक्तवृंद। બધા સાથે મળીને હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે રામ હરે હરે. હરે કૃષ્ણ સર્વને ખૂબ ખૂબ આભાર જોડાવા માટે. આજનો દિવસ 5 કર્મ સંન્યાસ યોગ ખૂબ સરસ અધ્યાય છે. કર્મયોગ એક્શન ઇન કૃષ્ણ કોન્શિયસનેસ. એક્શન એક્શન કર્મયોગ કૃષ્ણ ભાવના અમૃતમાં કર્મ એક્શન. એક્શન એટલે વિચારવું, કર્મ એટલે શું? કર્મ એટલે વિચારવું અને કોઈના માટે વિચારીએ એ પણ કર્મ. આપણે હમણાં સુધીની જે પરિભાષા છે સમજાય એવી રીતે તો આપણે એ થોટ પ્રોસેસ આપણા મનમાં ચાલતો હોય ને, તો આપણે વિચારતા હોય, આપણે વિચાર કોઈ માણસ મગ્ન છે વિચારોમાં, તો એના વિચારોને આપણે કેવાય જાણી નથી શકતા. અને આપણે એવું પણ સમજીએ છીએ કે એના મનમાં કઈ ચાલે છે અને કરે છે અલગ. આપણે પણ ક્યારેક ક્યારેક આવું જ કરતા હોય છે ને, બોલીએ કઈ છે કરતા કઈ છે. જ્યારે જ્ઞાન જ્યારે આપણને મળે અને એ જ્ઞાનને આપણે એક્શનમાં લઈએ. હમણાં 4 અધ્યાયમાં આપણે એક પ્રોસેસમાં આવી ગયું કે કેવું કર્મ પણ કરવું જોઈએ. અને ભગવાને પણ કહ્યું છે કે કઈ માયામાં રહીને કેવી રીતના આપણે કર્મ કરતા હોય છે. ક્યારેક ક્યારેક આપણે વિચારીએ કે મેં ક્યારેક કોઈનું કોઈ ખોટું કર્યું નથી, પણ તોય મને આવા કર્મ એવું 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 સહન કેમ કરવું પડે છે? ભગવાન અર્જુનને પહેલા અધ્યાયમાં પણ કહે છે કે સહન કરતા શીખવું જોઈએ. આપણે જે રિઝલ્ટ એક્સપેક્ટ કરતા હોય ના મળે તો શું? બધું છોડી છાડીને બધું કરીને સોલ્યુશન એ છે. ભગવાન કહે છે ઉઠ, યુદ્ધ કર, સ્વ કર્મ કર. કરતા તો કર્મનો જે ફળ છે એના ઉપર ડિપેન્ડ નહીં. એને તારે એમ તો પોતાને એનો કરતા માની નહીં લેવાનું. જે રિઝલ્ટ આવે એઝ ઇટ ઇઝ, નેગેટિવ પોઝિટિવ એક્સેપ્ટ કરવાનું ને એની સાથે સાથે પોતાનું સ્વકર્મ કરતા પણ અચકાવવાનું, એટલે 100% પણ આપવાનું. દેટ ઇઝ વોટ ભગવાન એમને શું કહે છે, કેવું કર્મ કરવું જોઈએ. તો કર્મયોગ એક્શન ઇન કૃષ્ણ કોન્શિયસનેસ ચેતનામાં રહીને. ક્યારેક ક્યારેક એવું બોલે હું તો બધાને સાચું જ બોલું. સાચું બોલવાની સાથે સાથે આપણે એ સભાનતામાં પણ બોલવાનું કે સામેવાળાને ખોટું નહીં લાગે. આપણે ક્યારેક ક્યારેક એમ વિચાર્યું એને જે કર્યું મેં કીધું, ધીસ ઇઝ નોટ એ કોન્શિયસનેસ. એ ક્યારે પણ આપણને ભગવાન સાથે જોડતું નથી, વિચારો પણ અને કર્મ પણ. તો જ્યારે આપણે એ જ્ઞાન પ્રાપ્ત થઈ જાય તો ખૂબ સરળ અને સહજ છે. ને અહીંયા આપણે જ ગુજરાતીમાં આપણે જે એ જ રીત કરવામાં આવે હિન્દીમાં છે કે અર્જુન કર્મ સંન્યાસ યોગ. અર્જુન ગુણ રિનાઉન્સ વર્ક और वर्क विद डिवोशन. શું કરું? કર્મ કે ભક્તિ સાથે કરું. कर्म का त्याग करे या भक्ति के साथ काम करे. निष्काम कर्मयोग का वर्ण, अहेतु की सेवा.
પછી આવે છે પીસ ફોર્મ્યુલા. આ અધ્યાયમાં આપણે પીસ ફોર્મ્યુલા જાણીશું. શાંતિનું સૂત્ર શું છે? ભગવાન સાથે જોડાવું. અર્જુનના મૂંઝવણ, અર્જુનની મૂંઝવણ શું છે, શું કે છે? હવે ક્વેશ્ચન, જ્યારે ભગવાન બોલે ત્યારે કન્ટિન્યુએશનમાં એ ચાલે ચેપ્ટર, કાલે ચાલ્યું ત્રીજા અધ્યાયથી ચોથા અધ્યાયમાં શરૂઆત ભગવાને કરી. પછી હવે ભગવાને જે જ્ઞાન આપ્યું એને હવે અર્જુન પૂછે છે કે શું ક્વેશ્ચન પૂછે એટલે સમજી લેવાનું આપણા મનમાં પણ આ સવાલો ચાલી રહ્યા છે. હે ને? ધીરે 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 જે પ્રોસેસમાં આપણે જઈ રહ્યા છે એ પ્રોસેસમાં આપણે જ્ઞાનને આત્મસાત એને સમજવાની કોશિશ કરે છે. અન્ડરસ્ટેન્ડિંગ, હે ને? એ નોલેજને અન્ડરસ્ટેન્ડ કરે છે. પહેલો વિભાગ આપણે જે રીતના જાણીએ છીએ કર્મયોગ વિશે છે. કર્મયોગ વિશે ત્રીજા અધ્યાયમાં પણ જોયું. અલગ અલગ પ્રકારના કર્મયોગ પણ જોયા, હે ને? અને એ કર્મને કેવી રીતના આપણે કૃષ્ણ ભાવના યુક્ત કર્મ કરી શકીએ એમાં પીસ ફોર્મ્યુલા સાથે સાથે સમજવાનું છે, નિષ્કામ કર્મ સાથે સાથે સમજવાનું છે. અને અહીંયા મૂંઝવણ છે અર્જુનની, એવી જ મૂંઝવણ આપણને પણ છે કે કેવા પ્રકારનું કર્મ કરવાથી આપણે ભગવાન સાથે જોડાઈ શકીએ. કૃષ્ણ ભાવના યુક્ત કર્મ છે શું છે? ભગવાન સાથે આપણને જોડે છે. જો આપણે નિષ્કામ કરીને કોઈ અહેતુકી સેવા, હમણાં સુધીની આપણી સેવા ભગવાન સાથેની બાટર એક્સચેન્જ હતી, હે ને? ઇન જનરલ આપણે એ જ કરતા હોઈએ છીએ. તું આ કર, હું તને આ આપીશ. અને એમાં પણ આપણે એ સમજી શકીએ કે શ્રેય અને પ્રેય શું છે. શ્રેય એટલે પરમનન્ટ સોલ્યુશન. અહીંયા અર્જુન પણ ભગવાનને પરમનન્ટ સોલ્યુશન આપવા કહે છે કે મારા માટે કલ્યાણકારી. પ્રેયમાં શું છે? શોર્ટ ટર્મ જે ઉપાયો આપણે જે શોધતો હોઈએ છીએ, રાઈટ? કે હા ભાઈ મને આ જોઈએ છે, ભગવાને આપી દીધું, ચલો ગ્રાન્ટેડ. પણ એ ગ્રાન્ટ આપણને ક્યાંથી મળી? ભગવાન દ્વારા મળી. જે ભગવાનના ડિપાર્ટમેન્ટ છે એ પણ એ અરજી ક્યાં મૂકે? ઉપર મૂકે. બટ આપણને જે ડિપાર્ટમેન્ટ જે છે એને આપણને એવું લાગે આમણે મારા માટે કર્યું, તો એ રીતે આપણે શ્રદ્ધા પણ કેળવે છે. તો એ કૃષ્ણ ભાવના યુક્ત કર્મ શું છે એની આપણે અહીંયા જ્ઞાનને આપણે એને આત્મસાત કરીશું અને સમજશું. અને એક્શન, વાય એક્શન? ફક્ત સાંભળવાથી, જાણવાથી આપણે જ્ઞાનને આત્મસાત નથી કરવાનું. હું ભક્ત છું પણ હું ભક્તિમાં શું કરું છું એ ઇમ્પોર્ટન્ટ છે, રાઈટ? હું ભગવાનની રોજ પૂજા કરું છું, યસ, ડન. પણ પૂજામાં તમે ડિવોશનલ સર્વિસ કેવી રીતના કરો છો, કયા ભાવે કરો છો એ ઇમ્પોર્ટન્ટ છે. અહેતુકી અને બાર્ટર એક્સચેન્જમાં ખૂબ મોટો ડિફરન્સ છે. જ્યારે આપણે એ સમજી જાય જ્ઞાનનું તો ખૂબ સરળ અને સહજ છે. તો અર્જુને કહ્યું, હે કૃષ્ણ, હવે પહેલા મને કર્મના ત્યાગ કરવા કહ્યું અને પછી ભક્તિપૂર્વક કર્મ કરવાનો આદેશ આપો છો. હવે આપ કૃપા કરીને નિશ્ચિત રૂપે મને કહેશો કે આ બંનેમાંથી કયું વધારે કલ્યાણકારી છે? તન્મે બ્રૂહિ સુનિશ્ચિતમ. નિશ્ચિતમ એટલે કે જે રીતના આપણે હમણાં સમજ્યા, શ્રેય પરમનન્ટ સોલ્યુશન જોવે છે. શોર્ટ ટર્મ તો બધા જ આપતા હોય છે, પણ મને પરમનન્ટ સોલ્યુશન તમે કહો. સંન્યાસમ કર્મણા કૃષ્ણ પુનઃ યોગમ ચ સંસશી યક્ષે એતયોરકમ તન્મે બ્રૂહિ સુનિશ્ચિતમ. તો મને શું કહે છો? તમે કર્મનો ત્યાગ કરવા કહ્યું અને પછી ભક્તિપૂર્વક કર્મ કરવાનો આદેશ આપ્યો છે. આગળ વધીએ તો કર્મનો ત્યાગ તમે અહીંયા જોઈ શકો છો. બે ચિત્ર છે. હા, આ ઘર બાર છોડીને પોતાનું બધું છોડીને ક્યાં આવે છે? ભગવાનનું નામ જપ કરવાનું. અને એક આ છે આ ખેડૂત પોતાનું સ્વકર્મ સ્વધર્મ ખેડૂત તરીકેનો નિભાવી રહ્યો છે અને સાથે સાથે ભગવાનને યાદ કરીને. તો કેટલું કયું કયું કર્મ સારું કહેવાય? બધું છોડી છાડીને આવ્યાનું એ ત્યાગ કરીને આવેલું એ કર્મ, હા, અને કે બીજું આ કે પોતાનું સ્વકર્મ કરીને ભગવાનને યાદ કરવું, કર્મ કરવું. કયું સારું છે તમારા માટે? શું છે સારું? કોઈ કહેશે મને? હરે કૃષ્ણ. અમારામાં એક એવું છે કે એક બે ત્રણ બોલાય, નંબર બોલાય ત્યાં સુધી કોઈ હેન્ડ રેઝ કરવાનું, ન તો અટેન્ટિવલી કોઈ સાંભળી રહ્યું નથી, ખબર
યુ જસ્ટ ગીવ, એટલે તમારા વિચારો તમે વ્યક્ત કરી શકો છો. ખેડૂતનું કર્મ સારું કહેવાય, ખેડૂતનું કર્મ સારું કહેવાય. ખેડૂતનું ને હરી બોલ. કેમ હા, માતાજી, કેમ ખેડૂતનું કર્મ? કારણ કે પોતાનું કર્મ તો કરે છે પણ સાથે ભગવાનને પણ યાદ કરે છે. હરી બોલ, અને ખૂબ સરસ. સંન્યાસી છે તે કર્મ જ કરતા જ નથી, ખાલી ભગવાનને જ યાદ કરે છે. અને એનું બરાબર છે. એના પર પણ આપણે આપશું, એમાં પણ ડિસ્કશન કરીશું. કીર્તિ માતાજી, હા, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. એટલે ખેડૂતનું કર્મ સારું કહેવાય કે કર્મ પણ પોતાનું કરે છે અને ભગવાનને સાથે સાથે યાદ પણ રાખે છે. એટલે એની ભક્તિમાં કર્મ અને ભક્તિ બંને સાથે જોડાયેલા છે. ખૂબ સરસ, ખૂબ ખૂબ આભાર. અને મને એવું લાગ્યું કે કોઈ સાથે અટેન્ટિવલી આપણે સાંભળી રહ્યા છે, સમજી રહ્યા છે, રાઈટ. હવે જો જે રીતના તમે કીધું મને કે ખેડૂત સ્વકર્મ અને ભગવાનને યાદ કરીને પોતાનું જે સ્વકર્મ કરી રહ્યા છે, અહીંયા જે સંન્યાસી છે એ કોના માટે કામ કરી રહ્યો છે? સ્વ કે બધા માટે? અને ખેડૂત સ્વ કે બધા માટે? ખેડૂત બધાના માટે કરે છે, બધાના માટે અનાજ ઉપાર્જન કરે છે. એટલે એ કોઈક વિશેષ બધાના માટે કરે છે, સારું કરીએ સત્કર્મ કહેવાય. અને આ તો સ્વ માટે, પોતાના જ આત્મા માટેનું, પોતાના જ આત્માનું કલ્યાણ કરે છે, બીજાનું નથી જોતા. ખૂબ સરસ કીર્તિ માતાજી, તમે ખેડૂત બધાને અનાજ ઉગાડીને બધાને જમાડે છે, બધાને અન્ન પૂરું પાડે છે, એટલે બીજાના આત્માને પણ તૃપ્તિ મળે છે ને. હરે કૃષ્ણ. એમાં હરે કૃષ્ણ, એમાં અહેતુકી સેવા અને ડિવોશનલ સર્વિસ, હે ને? કીર્તિ માતાજી, તમે પહેલી વાર જોડાયા છો કે? હું લગભગ ગયા જાન્યુઆરી થી જોડાઈ છું. હરી આ બોલ. પેલા ક્યારેય ઇસ્કોન મંદિરમાં ઇસ્કોનનું કશું સાંભળ્યું જ નતું. ગીતાજીના પાઠ પણ ક્યારેય નથી કર્યા. ગયા જાન્યુઆરીમાં મને કોઈએ લિંક આપી, એ લિંક ઉપરથી મેં કર્યું ને પછી એક્ઝામ આપી, ક્વિઝ પૂરી કરી, અને આ ફરી ચાલુ થયું તો ફરીમાં પણ મને હવે રસ, ઇન્ટરેસ્ટ છે, એટલે હું જોઈન થઈ છું. હરી બોલ, ખૂબ ખૂબ આભાર માતાજી, ખૂબ ખૂબ આભાર. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તમારું આ જોઈનિંગ અને આ નોલેજ અને બધાને, બાકી બધા જે નવા પાર્ટિસિપન્ટને પણ પ્રોત્સાહિત કરે છે, તો ખૂબ ખૂબ ધન્યવાદ. તો એ રીતે આપણે આ પણ જોઈએ તો સ્વકેન્દ્રિત, અમુક સમય માટે આપણે ઘર છોડીને જઈએ કે મને આ બધું જવાબદારીથી છોડી છાડીને ભગવાનનું નામ ગ્રહણ કરવું છે. પણ આપણે ખાલી પણ જોયું ને, બોનોફાઇડ ગુરુ વેરી ઇમ્પોર્ટન્ટ. કયા ગુરુ પરંપરા દ્વારા આપણે જ્ઞાન પ્રાપ્ત કરીએ છીએ, કોના અંડરમાં રહીને જ્ઞાન પ્રાપ્ત કરીએ છીએ, અને એને આપણે આત્મસાત કેવી રીતના કરીએ છીએ, ઇટ્સ વેરી ઇમ્પોર્ટન્ટ. જો આપણે પોતાની રીતે વિચારે કે અરે આ શું, હું તો બધું જ કરું છું, ભગવાનને માનું છું, કોઈનું ખરાબ નથી કરતું, પણ આ ગુરુ જે આપણે માર્ગદર્શન આપે, અને સાથે સાથે આપણને એ દોરે કે આ જગા પર કેવી રીતના આપણે ભગવત પ્રાપ્તિ કરી શકીએ, કેવી રીતના ભગવત ધામ, ભગવાન પોતે કહે છે ને કે અહેતુકી સેવા ધામ, એ રીતે. અને અહીંયા આપણે જોઈએ કળિયુગમાં શું ઈઝી છે, આપણે સતયુગ, ત્રેતાયુગ, દ્વાપર યુગ અને કળિયુગ વિશે પણ જાણ્યું કે એ અલગ અલગ યુગમાં કેવી રીતના ભગવાનને આપણે ભગવત ધામ પ્રાપ્ત કરી શકતા હતા. તો કળિયુગમાં આ સંન્યાસી, પૂરું સમર્પણ ભાવ, એ પ્રોસેસમાં આવવું ખૂબ ડિફિકલ્ટ છે, એડવાઇઝેબલ પણ નથી. અને એક કારણ છે, કારણ કે એટલા બધા ડિસ્ટ્રેક્શન છે, એટલા બધા ડિસ્ટ્રેક્શન છે કે તમે ચાહો તો પણ તમે એમાંથી બહાર આવો, એ પ્રોસેસમાંથી બહાર આવો ખૂબ કઠિન છે. એટલા માટે જ આપણા જેવા પતિતો માટે ચૈતન્ય મહાપ્રભુએ ખૂબ સરળ અને સહજ રસ્તો, કોઈ શાસ્ત્રોનું અધ્યયન ન કર્યું પણ ભગવદ્ ગીતાની સાથમાં આપેલા જે જ્ઞાનને આપણે આત્મસાત કરીએ કે આપણે કોણ છે અને આપણા જીવનનું લક્ષ્ય શું છે, એ જો આપણે સમજી જઈએ તો ખૂબ સરળ છે. સરળ એટલે બહુ જ સહજ પણ છે, એ ખૂબ જરૂરી છે. અને જયારે આપણે ચલો આ બધું ઠીક છે, આ બધું છોડી છાડીને પછી 3 મહિના, 4 મહિના, 6 મહિના, બહુ તો વરસ,
એના પછી જે ઇન્દ્રિય જે અંદરની જે પ્રોસેસ, જે ઈચ્છાઓ છે, જે ડિઝાયર્સ છે, એ પૂરી ના થાય તો આ ફોલ ડાઉન થવાના 100% ચાન્સીસ છે. એટલે ભગવાને કાલે કીધું હતું, શું કીધું હતું? કે પરિપ્રશ્ને એવા સદગુરુના શરણમાં જા જે તને જ્ઞાન, જેને પોતે જ્ઞાન આત્મસાત કર્યું, સત્યનું શું કર્યું? આત્મસાત કર્યું. મનુષ્ય જીવનનું શું ધ્યેય છે એને આત્મસાત. સો ઇટ ઇઝ વેરી ઇઝી નો કે ડિવોશનલ સર્વિસ દ્વારા, ભક્તિ દ્વારા તમે જે પણ કર્મ કરો એ ભગવાનને અર્પણ કરો. હરે કૃષ્ણ. માય કોણ છે? ડિવોશનલ સર્વિસીસ, જે બી કર્મ કરો ભગવાનને અર્પણ કરો. તમે જે પણ વિચાર કરો એ ભગવાનને અર્પણ કરો તો સાથે સાથે શું છે? શુદ્ધિકરણની પ્રક્રિયા શું થાય? ચાલુ થઈ જાય. ધીસ ઇઝ વોટ. એવું નથી કે આ જ્ઞાન ભગવાન પોતે જ આપી દે છે. પોતાના શ્રીમુખી આપેલું આ જ્ઞાનને આપણે આત્મસાત કરી રહ્યા છે, આપણે સમજી રહ્યા છે. તો એને એક્શનમાં કેવી રીતના લાવવું? તો અહીંયા અર્જુન કહે છે, શું મારે વૃક્ષ વાવવાનું બંધ કરવું જોઈએ? ના, તારું સ્વધર્મ કર્મ તારે કરવાનું છે. અથવા મારી ફળની અપેક્ષા બંધ કરવી જોઈએ? ઓબ્વિયસ છે, આપણે કઈ પણ વસ્તુ કરતા હોય તેમાં આપણને અપેક્ષા નહીં. પણ ભગવાન શું કહે છે? તારે પોતાને કરતા માની નહીં લેવું. ભગવાન ઘણી વાર એ રિપીટેડલી કેમ કહે છે? શા માટે? હરે કૃષ્ણ. એક મિનિટ. હરે કૃષ્ણ. અહીંયા શું લખ્યું છે? નિષ્કામ કર્મ means to be do everything without expecting anything in return. તો ખૂબ જરૂરી છે. સોરી, હું વચ્ચે લિંક તૂટી. અથવા મારે ફળની અપેક્ષા બંધ કરવી જોઈએ. ભગવાન એમ જ કહે છે કે તમારે કર્મ તો કરવાનું જ છે, તારે ક્ષત્રિય તરીકેનું કર્મ તો કરવાનું જ છે. ક્યારેક ક્યારેક આપણે એવી પરિસ્થિતિમાં આવી જઈએ જ્યાં આપણે વિચાર છું મને આ નથી કરવું, હું આનાથી કંટાળી ગયું છું કે કંટાળી ગયો છું. પણ જયારે ભગવાન કહે છે કે બધા જ મનુષ્યને એક સ્પેસિફિક કર્મ કરવા માટે, કામ કરવા માટે એક ડિઝિગ્નેશન આપવાનું છે. યુ હેવ ટુ ડુ દેટ. જે વિદ્યાર્થીઓને શું કરવાનું છે? ભણવાનું છે. એ એમનું એક કર્મ છે, સ્વધર્મ કર્મ છે, એમણે કરવાનું છે. પણ ક્યારેક ક્યારેક આપણે એ લોકોને જોતા હોય છે એકદમ સ્ટ્રેસમાં આવી જાય, યા ફિર એકદમ એની સાથે એટલા કાં તો એ લોકો કામ કરવાનું પણ છોડી દે. ધીસ ઇઝ હાઉ દે અટેચ ટુ ઇટ. અને એ પછી એના લીધે એ કામ કરવા માટે એ લોકો અવોઇડ કરતા હોય છે. Hare Krishna. So નિષ્કામ કર્મ means to do everything without expecting anything in return. તો અહીંયા અર્જુનજી ક્વેશ્ચન પૂછી રહ્યા છે, એનો જવાબ ભગવાન શું આપી રહ્યા છે? શ્રી ભગવાન વાચ સંન્યાસઃ કર્મ યોગશ્ચ નિશ્રેય સકરા ભવો તયોસ્તુ કર્મ સંન્યાસા તપ કર્મો યોગો વિશિષ્યતે. ભગવાન અહીંયા કહી રહ્યા છે, પુરુષોત્તમ પરમેશ્વર ઉત્તર આપતા કહ્યું, મુક્તિ માટે તો કર્મનો ત્યાગ અને ભક્તિયુક્ત કર્મ બંને ઉત્તમ છે. જવાબ આપી રહ્યા છે ભગવાન કે શું ઉત્તમ છે? પરંતુ આ પૈકી બંને પૈકી કર્મના પરિત્યાગ કરતા ભક્તિયુક્ત કર્મ શ્રેષ્ઠ છે. જ્યારે આપણને આ શ્લોક અને આ જે જ્ઞાન એવું લાગે ને કે મારે શું કરવું, ઘડી ઘડી આપણે એક એવા પડાવ પર આવે કે કન્ફ્યુઝન ક્રિએટ થાય કે કોઈ કશું થાય ને, રીડ ધીસ. પીસ ફોર્મ્યુલા તો સૌથી બેસ્ટ જે આપણે આજે લર્ન કરવાના છે તે શું છે?
ત્યાગ શું, ત્યાગ કરવું કે ભક્તિયુક્ત, જે આપણે પહેલા જ એક્ઝામ્પલ જોયું. અને તમે શીલા પ્રભુપાદ, કો ફાઉન્ડર ઓફ આચાર્ય, તમે જોઈ શકો છો. એમને આપણે એમની જીવનશૈલી વિશે ઇન ડેપ્થ પહેલા પહેલા દિવસે ઓરિએન્ટેશનમાં ઘણું બધું લેતા હતા. પણ સમય મર્યાદાનો હોવા કારણે આપણે એવી ચર્ચા થઈ હતી કે આપણે ધીરે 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 એમના વિશે જાણીશું. એ જાણવાનું શું છે, એમણે જ આપણા મનમાં એ પ્રશ્ન પણ આવે કે એ બહાર પાશ્ચાત્ય દેશમાં જઈને શું, પાશ્ચાત્ય દેશમાં જઈને કૃષ્ણ ભાવના જે પ્રચાર પ્રસાર કર્યો, દેશના ખૂણે ખૂણે જઈને, વિશ્વના ખૂણે ખૂણે જઈને એમણે પ્રચાર પ્રસાર કર્યો. 40 વર્ષના સંઘર્ષ પછી ગુરુએ આપેલા આદેશનું પાલન કરવા પાશ્ચાત્ય દેશમાં ગયા. એમણે વિચાર્યું પહેલા હું અહીંયા ઇન્ડિયામાં, ભારતમાં આ કર્મ કર્યું, હું એ પ્રચાર પ્રસાર કર્યો. પણ એ ફક્ત ને ફક્ત કે આપણે એવા વેસ્ટર્ન કલ્ચરમાં, ત્યારની શરૂઆત જ વેસ્ટર્ન કલ્ચરની થઈ હતી. ત્યારથી તે એરા એવો હતો કે વી આર ફોલોઈંગ વેસ્ટર્ન કલ્ચર. જે કંઈ ત્યાં થાય ત્યાં અહીંયા આપણે એની અસર આપણે અહીંયા હમણાં જોઈ શકીએ છીએ. હાઉ બ્લાઇન્ડલી વી ફોલો દેટ, રાઈટ? સો ત્યાંથી જઈને આવ્યા પછીનું એમનું જીવન સદંતર બદલાઈ ગયું. અને એમણે ત્યાં પણ 2 વર્ષ સુધી ફક્ત ને ફક્ત 40 રૂપિયા લઈને, અને એમની પાસે એમણે ટ્રાન્સલેટ એમની પાસે ભાગવતમનો અને ભગવદ ગીતા એક્સેપ્ટ જસ્ટ ફક્ત એટલું લઈને કયા જલદૂતમાં એટલે કાર્ગો શિપમાં ગયા હતા. એ બી કોઈ સ્પોન્સર કરી હતી. એમની ખૂબ સરસ એક જીવન શૈલી કે હાઉ હી સ્ટાર્ટેડ હિઝ જર્ની. 2 વર્ષ સંઘર્ષ કર્યા પછી એમણે 70 વર્ષની આયુમાં માણસ કેવું હોય, એનું શરીર કેવું હોય. આપણે આજની તારીખમાં આપણે 40+ પણ થઈએ તો ઇટ્સ ચેલેન્જિંગ ફોર અસ. 70 વર્ષની આયુમાં એ જાય છે પોતાના ગુરુનો આદેશ કે કઈ નહીં થાય તો પ્રચાર પ્રસાર કરવો, અને જો તમારી પાસે થોડા ઘણા પૈસા આવે તો એ બુક ડિસ્ટ્રીબ્યુટ કરો, જેથી કરીને દરેક મનુષ્ય એનો લાભ લઈ શકે. જો એ ચાર તો સંન્યાસી તો હતા જ, પોતાના ઉદ્ધાર માટે પોતે જે વૃંદાવનમાં રહેતા હતા એટલું, પણ એમને એ રીતે પોતાનું જીવન શું કર્યું, સમર્પિત કર્યું કે લોકોને પોતાના જીવનનું, મનુષ્યના દેહનું ઉદ્દેશ, જીવનનું ધ્યેય મળે, ધ્યેય મળે, ધ્યેયને એ અચીવ કરે. તો અહીંયા ભગવાન કહે છે બંને કર્મ બરાબર છે, પણ એ કર્મ જે કે ને કે આ મુક્તિ માટેનો કર્મનો ત્યાગ અને ભક્તિયુક્ત આપણે જો સતયુગમાં એ સરળતાથી થતું હતું. અને લોકો કેટલા વર્ષો, હજારો વર્ષ તપશ્ચર્યા કરતી. પણ કલિયુગમાં આ પોસિબલ છે આજની તારીખમાં? એવા કેટલા ડિસ્ટ્રેક્શન જે આપણે હમણાં આગળ પણ ચર્ચા કરી. તો ભગવાન અહીંયા કે જે સૌથી શ્રેષ્ઠ કર્મ શું છે? ભક્તિયુક્ત કર્મ શ્રેષ્ઠ છે. એટલા માટે ભગવાન એના ઉપર શું કહી રહ્યા છે કે બંને ઠીક છે, બંને. અને એના વિશેની ચર્ચા પણ ભગવાન આગળ કરશે કાલે, આ કાલના અધ્યાયમાં. સો અહીંયા ખૂબ સરસ મૃગ રાજાની સ્ટોરી છે કે આપણે વિચારતા કે હું તો પુણ્ય કરું છું, મારી રીતે ભગવાને ભગવાન માટે બધી સેવાઓ કરું છું, પણ એ પુણ્ય આપણને કયા કર્મ બંધનમાં બાંધે છે? સકામ કર્મ. કારણ કે કર્મ આપણે એ ઉદ્દેશ્ય કરે છે કે હું કોઈનું સારું કરીશ તો મારું પણ સારું થશે, હે ને? મારું પણ સારું થશે એ વિચાર આપણને શું કરે છે? કર્મ બંધનમાં બાંધે છે, સકામ કર્મ. હવે તમે જોવો છો કે મૃગ રાજા એક એવી સરસ પહેલા લેવલમાં જયારે પણ આપણે જોઈન થાય ત્યારે એક્ઝામ્પલ સાથે આપણે એ રેફરન્સ, જે ભગવાન શું કહેવા માંગે છે એ રેફરન્સમાં આપણે એને સમજીએ છીએ તો એ સરળ અને સહજ થઈ જાય. તો મૃગ રાજા હતા, એ હંમેશા પુણ્ય એટલે કે એટલા ઓપ્યુલન્સ એટલું હતું કે એ લોકો જે ગાયો દાન કરતા રોજની સવાર થાય એટલે એમનું એક પહેલું એક ક્રમ એ કે બ્રાહ્મણોને ગાયો દાન કરવાની અને
એને એવી કેવી ગાયો દાન કરવાની? તો સોનાથી મળેલી એનો શિંગડા હોય એકદમ સોનાથી લખપત એવી ગાયો એ રોજની દાન કરતા. એક દિવસ થયું એવું કે બ્રાહ્મણ આવ્યો, એમને ગાય દાન કરી. ગાયની એક સ્વભાવ હોય કે જ્યાં રોજ એક ટેવ હોય કે પાછી ત્યાં આવે, જ્યાંથી એ ચારો ચરવા જાય ત્યાંથી એ પાછી રિટર્ન એ ઓલામાં આવે. તો એક દિવસ એવું થયું કે ગાય એ જે બ્રાહ્મણે દાન આપી હતી એ બ્રાહ્મણની ગાય દાન આપ્યા પછી એ ગાય ક્યાં આવે છે? પાછી રાજાને ત્યાં આવી જાય છે. બ્રાહ્મણને ખબર નથી હોતી ને રાજાને પણ ખબર નથી હોતી. બીજા દિવસે એઝ પર હિસ એનું રૂટીન, જે દિનચર્યાના પ્રમાણે બ્રાહ્મણને ગાય દાનમાં આપ્યા પછી એ ગાય પણ એ સાથે એ બીજા બ્રાહ્મણના ત્યાં જતી રહી. હવે ઓલો ગાય પહેલો બ્રાહ્મણ ગાય શોધતા શોધતા આવે છે અને રાજા પાસે આવે છે. તો એને ખબર પડે છે કે ગાય અહીં રાજા પાસે છે. માંગણી કરે છે કે મારી ગાય મને પાછી આપો. બીજો બ્રાહ્મણ કહે છે કે આ ગાય મને આપી દીધી છે, હવે એ મારી છે. રાજા કન્વિન્સ કરે છે પહેલા બ્રાહ્મણને કે તું આ એક ગાયના બદલે બીજી 10 ગાય લઈ જા. તો એ કહેવામાં બ્રાહ્મણ કહે છે કે તું એવું સમજે છે કે હું લાલચી છું એટલા માટે અહીંયા એક ગાયને લેવા, તો મને દાન કરી તો તમારે મને એ ગાય આપવી પડશે. હું એ કોમ્પ્રોમાઇઝ નહીં કરું. એ બે બ્રાહ્મણો વચ્ચેનું બ્રાહ્મણો રાજાને શ્રાપ આપે છે ને એ શ્રાપના કારણે ગરુડનું એને આ શરીર ધારણ કરવું પડે છે. પુણ્ય કર્યું છતાં પણ એનું શું ફળ મળ્યું? પણ એમનો ઉદ્ધાર કૃષ્ણ ભગવાન દ્વારા થાય છે. કેવી રીતના? એને જે કર્મ કર્યું એને મનમાં ઘણું થયું કે અરે મેં આ શું કર્યું. અને એવું ભાગવતમની પ્રતો પહેલા લખાતી. તો એમને જ્યારે ઋષિ મુનિઓ લખતા તો એમના માટે એ પ્રતો તૈયાર કરીને આપવું એ કોણ કરતા? રાજાઓ જે કેપેબલ હતા. તો એવું એક મહર્ષિઓનું ઋષિઓનું ગ્રુપ આવે છે ને કે છે રાજા કે મારાથી ઘોર આ પાપ થઈ ગયું છે, હું હવે શું કરું કરીને. પછી મહર્ષિ કહ્યું કે કઈ વાંધો નહીં, તમે આ પ્રતો જે અમને આપી રહ્યા છો એ તમે એક અહેતુકી સેવા, કોઈ ભાવ, એ કહેવાય ને કે કોઈ એક્સપેક્ટેશન નથી તમારે કે તમે આના માટે આપી રહ્યા છો. તો એ જે તમે સેવા કરી રહ્યા છો એનું ફળ તમને કૃષ્ણ ભગવાન પોતે જ્યારે દ્વાપર યુગમાં આવશે ત્યારે તમારો ઉદ્ધાર થશે. કેવી રીતના ઉદ્ધાર થાય છે? ભગવાન પોતાના પૌત્રો સાથે એક કુવામાં એ મોટી ગરોળી રહેતી હોય છે. કેટલા લાખો જન્મ પછી એમનો ઉદ્ધાર થયો છે. તો એ ત્યાં બોલની ગેમ રમતા હોય છે અને બોલ એ કુવામાં પડે છે. ત્યાં એમના પૌત્રો જોઈએ છે કે અહીંયા તો ગરોળી છે અને પછી ભગવાન તમે જોઈ શકો છો તો એમનો ઉદ્ધાર કરે છે. This is very important. Devotional service. કર્મ, આ એક્ઝામ્પલ દ્વારા આપણે શું સમજી શકીએ કે કેવું કર્મ જે આપણને કર્મ બંધનમાં ન માંગે. સકામ કર્મ, અકર્મ એટલે ભગવાન માટે જે પણ કર્મ કરો એ શું હોય? એ અહેતુકી સેવા, ડિવોશનલ સર્વિસ દ્વારા. ભગવાન કહે છે સોઈંગ ધ ટ્રી ઇઝ યોર ડ્યુટી. હે ને? અર્જુન પૂછે છે મારે કરવું શું? મારા માટે કર્મ કરો અને હું તમારા ફળની સંભાળ રાખીશ. ભગવાન ગેરંટી આપે છે. કૃષ્ણ ભાવના યુક્ત એક્શન શું કહેવાય છે? કર્મ શું છે? આ છે ફળની ચિંતા નહીં કરવાની. આપણે કંઈક કામ કરવા પહેલા જ આપણે છે ને એ વિશે વિચારવા લાગે છે કે હું આમ કરીશ, આનું આ ફળ મળશે, મને આ મળશે, મને તે મળશે. ભગવાન કહે છે કે મારા માટે કર્મ કરે. એટલે ભગવાન કહે છે ઓલરેડી જયારે ભગવાન દ્રષ્ટિપાત કરે છે ને કૌરવોની સેનામાં, ત્યાં જ એમના મૃત્યુ થઈ ગયા હોય છે. પણ અર્જુન છે નિમિત્ત માત્ર. નિમિત્ત માત્ર. આ યોગ માયા દ્વારા ભગવાને આ ભગવદ ગીતાનું જ્ઞાન આપણા જેવા પતિ લોકોને મળે એના માટેનું છે. સમજવાનું છે, અન્ડરસ્ટેન્ડિંગ. અને એને પછી ભગવાન કહે છે યુ હેવ ટુ પુટ ઇટ ઇન એક્શન.
પણ ક્યારેક ક્યારેક આપણે પોતાને શું માની લઈએ છીએ, એના કરતા માની લઈએ છીએ. ડિફરન્સ જુઓ. આપણે શું વિચારીએ છીએ કે મેં તેને કમાયું છે તેથી તે મારું છે. જયારે એક્ઝામ્પલ લઈએ ફળનું, આપણે જયારે કે ખેડૂત ફળ ઉગાવે છે, બીજ લે છે, બીજમાંથી છોડમાંથી વૃક્ષ, અને પછી એમાં ફળ આવે છે, તો એ શું વિચારે છે કે મેં કર્યું છે. જયારે એક ભક્ત હોય તો શું વિચારે, આ બધી કૃષ્ણની દયા છે. સરળ છે ને, બહુ જ સરળ છે ને. ભગવાન અહીંયા રેફરન્સ પણ શું છે, fruitive activities seeking sense gratification are causes of material bondage. જે શું વિચારે છે, આપણને કર્મ બંધનમાં બાંધે છે. એ ફક્ત આપણા શરીરને બાહ્ય રીતે એ શું છે, બોન્ડેજ. ધીસ ઇઝ અ કમ્ફર્ટ. સો અહીંયા શ્રીમદ ભાગવતમમાં પણ થયું છે કે પીપલ આર મેડ આફ્ટર સેન્સ ગ્રેટિફિકેશન, and they do not know that this present body, which is full of misery, is a result of one's fruitive activity in the past. Although this body is temporary, but આ શરીર તો એવું છે ને, ટેમ્પરરી છે ને. આપણે એની સાથે કેટલા અટેચ થઈ જઈએ ને, આ મારું, આ મારા પરિવારજનો. પણ જયારે એવી કોઈ પરિસ્થિતિ આવે ત્યારે, અને આપણે બે તફાવત પણ જોયા હતા કૃષ્ણ અને આપણા વચ્ચે. It is always giving one trouble in many ways. Therefore, to act for sense gratification is not good. પોતાની સ્વકેન્દ્રિત ઇન્દ્રિયોને તૃપ્ત કરવામાં લાગેલા મનુષ્યની દુઃખનું કારણ પણ શું છે, એક ઇન્દ્રિયો જ છે. રાઈટ. અમુક વસ્તુ એક્ઝામ્પલ સરસ લઈએ તો આપણે અહીંયા જો મોબાઈલ, હાલતું ચાલતું ટીવી, હે ને, હાલતું ચાલતું ડિસ્ટ્રેક્શન. આપણે એક મિનિટ માટે આપણે લીધું પણ હોય ને કે ચલો શું છે, અને 1 કલાક 2 કલાક 3 કલાક વેર, અને પછી આપણે એવી રીતના મેન્ટલી એટલા ઓવર ફ્લડેડ વિથ ઇન્ફોર્મેશન જે આપણા મગજને જોઈતી જ ન હોય, તો પણ આપણે એને ફિલ્ડ કર્યા કરે, નાખો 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 નાખો. પણ એની એક કેપેસિટી છે. ને પછી આપણને શું થાય, એ આપણને ખબર જ નથી કે ફ્રસ્ટ્રેશન થાય, એન્ઝાયટી ફીલ થઈ રહી છે, પણ શાના માટે થઈ રહી છે. ખાવાનું તો બરાબર ખાધું, ઊંઘ તો બરાબર લીધું, પણ રીઝન વાય વી આર નોટ એબલ ટુ કનેક્ટ, એ બધી વસ્તુમાં આપણને શું નથી મળી રહ્યું, સેટિસ્ફેક્શન. વોટ કાઇન્ડ ઓફ સેટિસ્ફેક્શન, જે આપણને ભગવાનથી દૂર લઈ જાય, એ આપણે સમજી જ નથી શકતા. એટલે therefore to act for sense gratification is not good. One is considered to be the failure in life as long as he makes no inquiry about his real identity. જ્યાં સુધી એ પોતાનું જીવનનું મહત્વ શું છે, મનુષ્ય જીવનનું ધ્યેયનું મહત્વ શું છે, એ શું છે, વેસ્ટિંગ લાઈફ. As long as he does not know his real identity, he has to work for fruitive result for sense gratification, and as long as one is engrossed in the consciousness of sense gratification, one has to transmigrate it from one body to another. જો એને આત્માનું જ શું છે, જ્ઞાન નથી. રાઈટ. ફ્રુટેટિવ એક્ટિવિટી એટલે કે ફળની આશા, એ જીવન પર્યંત એના એ જ કર્મ કરતો જાય છે. રાઈટ. શા માટે કરી રહ્યો છે, કોના માટે કરી રહ્યો છે, અને આપણે બધાને ખબર છે કે આ જીવન છે તો મૃત્યુ તો છે, પણ આપણે બધું ભેગું કરવામાં જ આપણું જીવનનું એ લક્ષ્ય બનાવી દીધું છે કે સક્સેસ એટલે કે ધીસ, ટુ હેવ મની, ટુ હેવ એક સારું ઘર, એક સારો પરિવાર, એમાં જ આપણે આપણું પૂરું જીવન વ્યતીત કરી દેવું છે. So although the mind may be engrossed in fruitive activities and influenced by ignorance, one must develop a love for devotional service to Vasudeva. Only then can one have the opportunity to get out of the bondage of material existence. આ ભૌતિકતાવાદોથી આપણે દૂર, આપણે એનાથી શું છે, આસક્ત ના થાય. ત્યારે જ્યારે આપણે ડિવોશનલ સર્વિસમાં લાગીએ. ફોર એક્ઝામ્પલ, એઝ અ હાઉસવાઇફ, તમે ઘર માટે જમવાનું બનાવતા હોય, અને એ જમવાનું અગર જો તમે એમ વિચારો કે હું ભગવાન કૃષ્ણ માટે બનાવું છું, અને એમની ભોગ ઓફર કરો, અને એ ગ્રહણ તમે પ્રસાદ તરીકે લો, અને તમારા પરિવારજનોને પ્રસાદ તરીકે આપો, તો કેટલું એ જ વસ્તુ છે ને, એ જ કર્મ છે, એ જ તમે કરી રહ્યા છો. પણ શું
ભગવાનને એ ઓફર કર્યો છે. જે રીતના અર્જુનને પણ શું કહી રહ્યા છે? ભગવાન તું સ્વકર્મ કર, ક્ષત્રિય તરીકે ને એ કર્મ મને અર્પણ કર. ખૂબ સરળ ને સહજ છે. વસ્તુ એની જ છે, યુદ્ધ લડવાની. પણ શું છે એમાં? સાથે સાથે મને અર્પણ કર, ફળની ઈચ્છા એની હું ધ્યાન રાખીશ. ભગવાન જે છે ગેરંટી પણ લે છે. શું કહે છે? તું એની ચિંતા ના કરીશ, એની સંભાળ હું રાખીશ. So renunciation without Krishna consciousness is incomplete, as is confirmed by Sri Rup Goswami in his Bhakti Rasamrita Sindhu. ભક્તિ રસામૃત સિંધુ રૂપ ગોસ્વામી દ્વારા. આપણે કાલે 6 મંજરી જોઈ હતી. 6 ગોસ્વામીમાંથી એક રૂપ ગોસ્વામી જે ભક્તિ રસામૃત નામનું પુસ્તક લખ્યું છે. ખૂબ સરસ રીતે કેવી રીતના ભક્તિ કરવી જોઈએ, કેવા પ્રકારની ભક્તિ હોય જે આપણને એ પ્રોસેસમાં એ આધ્યાત્મિક નોલેજ ની સાથે સાથે ડિવોશનલ સર્વિસ કેવી રીતના કરવી એનું જ્ઞાન આપે છે. So when person eager to achieve liberation renounce things related to supreme personality of Goddess, thinking them to be material, the renunciation is called incomplete. Renunciation is complete when it is the knowledge that everything is existing belongs to the Lord and that no one should claim proprietorship over anything. આજની તારીખમાં આ મારું ઘર છે એ કેટલા જણ વિચાર કરે છે, પણ એમાંથી 10 માંથી 1 જણ બોલે ના આ કૃષ્ણનું છે. જે એમણે આપ્યું છે એમને આપણે રિટર્ન બેક કરવાનું. આપણે કશું લઈએ જ નથી. આપણે હંમેશા બોલતા છે આપણે ખાલી હાથ આવે છે અને ખાલી હાથે જવાના છે. કશું એ જે છે એ કોનું છે? પ્રોપ્રાઇટર ઓવર એનીથિંગ. આપણે કોઈના પર હક પણ નથી. પણ સ્ટીલ આપણે શું છે? મારું તારામાં આપણે આપણું જીવન વેડફી નાખીએ છીએ. It belongs to Krishna. One should understand that factually nothing belongs to anyone. Then there is the question of renunciation. જે આપણું નથી એમાં ત્યાગ શું? હે ને? કેટલું સરસ છે આ કે જે આપણું નથી એમાં આપણે ત્યાગ કરવાનું પણ શું છે? કશું જ કરવાનું નથી. જે નથી એમાં આપણે પ્રોપ્રાઇટરશિપ છે જ નહીં. તો ભગવાન કે then where is the question of renunciation? ત્યાગ છે શું પછી? One who knows that everything is Krishna's property is always situated in renunciation. Already વિચારે છે કે ભગવાન કૃષ્ણનું છે. એ ઓલરેડી શું છે? ત્યાગની એ અવસ્થામાં છે. વિચાર કરો, આપણે કર્મ આપણે જે કંઈ પણ કરીએ એ ભગવાનનું છે, ભગવાન માટે કરી રહ્યો છે. તો એ ભાવના એને ક્યાં લઈ જાય છે? એ પ્રોપ્રાઇટરશિપમાં આવતું નથી. સિન્સ એવરીથિંગ બિલોંગ્સ ટુ કૃષ્ણ, એવરીથિંગ શુડ બી એમ્પ્લોયડ ઇન ધ સર્વિસ ઓફ કૃષ્ણ. તો તમે કંઈ પણ કરો એ ભગવાનને તમે અર્પણ કરી રહ્યા છો. રાઈટ? જે રીતના આપણે જે પણ કર્મ કરો, તમે ઓફિસમાં કરો, તમે અહીંયા ઘરમાં કરો, તમે વિચારો આ ક્યારેક આપણે ઓવરબર્ડન વિચારતા હોય ને, આપણે કેટલું બધું કામ છે ઘરમાં, આ પણ કરવાનું, તે પણ કરવાનું, પછી ફ્રસ્ટ્રેશન, એન્ઝાયટી ઓબ્વિયસ થાય. રાઈટ? પણ જયારે આપણે એ જ વિચારે કે આ ઘરનું કામ હું કૃષ્ણ માટે કરી રહ્યું, તો કેટલું સરળ ને સહજ થઈ ગયું એ વિચારો. આઈ નો તમે કહેતા હશો કે તો કેટલું એવું વિચારવું ઘડી ઘડી, પણ એ પ્રોસેસ છે, પ્રેક્ટિસ છે. જેવી રીતના આપણે ઘડિયા આપણને આવડતા નહોતા તો આપણે શું કરતા હતા? ટ્રાય કરતા હતા, યાદ કરી કેવી રીતના? તો પ્રેક્ટિસ કરવી. આ બી એક પ્રેક્ટિસ છે. This perfect form of action in Krishna consciousness is far better than any amount of artificial renunciation by a sannyasi of the Mayavadi school. જે માયાવાદી સ્કૂલ એટલે કે જે વિચારે છે કે આ બધું ત્યાગ કરીને આપણે ભગવાનને પ્રાપ્ત કરી શકીએ, પણ એ અમુક સમય માટે એના માટે સારું છે. પછી શું છે? એ સેન્સ ગ્રેટિફિકેશનમાં આપણે જોઈએ છે કે એવા ઘણા બધા સંન્યાસી છે જે એ હોદ્દા સુધી પહોંચીને પણ ફોલ ડાઉન થયા છે. એવા એક્ઝામ્પલ્સ આપણી પાસે ઘણા બધા છે કે જેમને ભગવાન માટેનું ખૂબ એવી ફેન ફોલોઈંગ, એવા ભક્તોની ફોલોઈંગ હતી એમની કે એ રીતે એ લોકોએ એમનું નામ ના કર્યું. પણ પછી શું થયું? એ સેન્સ ગ્રેટિફિકેશનમાં લાગી ગયા કે કોઈ અહંકાર, ક્યારેક કોઈને એ સારી વસ્તુ પણ છે ને એકદમ કેવાય નેગેટિવ રીતે કામ કરી જાય. અને ધીસ ઇઝ વોટ ધ કૃષ્ણ કોન્શિયસ. જયારે તમે આર્ટિફિશિયલી જયારે
ભગવાનને પામવા માટે ઢોંગ કે દોડ કરો તો એ અમુક સમય માટે ઇઝ ગોઈંગ ટુ બી સ્ટે, બટ ધેન લોંગ ટર્મ માટે, એટલે જ કૃષ્ણ અર્જુન શું કહે છે, શ્રેય લોંગ ટર્મ કલ્યાણકારી હોય એવું મને કહે. વેરી ઇમ્પોર્ટન્ટ કે કૃષ્ણ કોન્શિયસ જે કામ આપણે કૃષ્ણ ભાવના યુક્ત કર્મ કરતા હોય એ ઇઝ અ લોંગ ટર્મ પ્રોસેસ અને ઇઝી પણ છે. તો જે મનુષ્ય ન તો કર્મફળનો તિરસ્કાર કરે છે અને ન કર્મફળની ઈચ્છા રાખે છે તેને નિત્ય સંન્યાસી જાણવું જોઈએ. તો સરસ સરળ ભાષામાં ભગવાન કીધું નિત્ય સંન્યાસી. અને ગૃહસ્થમાં પણ રહીને આપણે નિત્ય સંન્યાસી કેવી રીતના બની શકીએ? તો કર્મફળનો તિરસ્કાર. કયા કર્મફળનો? જે નેગેટિવ પણ હોય કે પોઝિટિવ પણ હોય, એ જે પણ ફળ એ મળે છે એઝ ઇટ ઇઝ એ સ્વીકારે છે. કે મહાભાવ અર્જુન, આવો મનુષ્ય સર્વ દ્વંદ્વોથી રહિત થઈને ભૌતિક બંધનને સહજમાં પાર કરીને સંપૂર્ણપણે મુક્ત થઈ જાય છે. ભગવાન શું કહે છે? ભૌતિક બંધનને સહજમાં પાર કરી દે છે. તમે જોતા હશો ઘણા બધા બુક ડિસ્ટ્રીબ્યુશનમાં જાય, આ મારો પણ અનુભવ છે, ખૂબ સરસ એક એવો અનુભવ કે એ આપણને મનુષ્ય તરીકેનું આપણે જે જ્યારે હા હોય ને જ્યારે ના હોય એ બંનેમાં સમભાવ કેવી રીતે એકદમ આપણે ક્યારેક ક્યારેક આપણને ગમી વસ્તુ કરીએ અને આપણને ખૂબ આનંદ થાય, પણ જયારે આપણા જેવું કોઈ કરવા ના માંગતો હોય તો આપણને કેવું થાય ને કે આને મેં કીધું એવું ના કર્યું. સો વોટ ઇઝ ઇટ? એ બી આપણને કર્મ બંધનમાં બાંધી દે છે. ધીસ ઇઝ રોંગ. અહેતુકી સેવા ક્યારે થાય? જ્યારે તમે પૂર્ણપણે એ જે કર્મ છે એ વિચારો છે ભગવાનને અર્પિત કરો. અને એ શુદ્ધિકરણની પ્રક્રિયા છે. શરૂઆત ભગવાને આપણને કીધું કે નથી કરવાનું, તો પત્રમ ફૂલમ ફલમ તોયમ. આપણા ઘરમાં આપણે ખબર છે કે ભગવાનને પ્રસાદ ધરાવવાનો હોય તો કાંદા લસણ વગરનું, કોઈ જીવની હત્યા કર્યા વગરનું. ઇટ્સ વેરી ઇમ્પોર્ટન્ટ. આપણે સાત્વિક આહાર ભોગ બનાવીને ભગવાનને ધરાવતો એ શરૂઆત છે. તમે આપણે કે ક્યારે કાંદા લસણ આપણા ઘરમાં હોય બનતા જ હોય, પણ એ કેવી રીતના આવે? તો ફ્રૂટ્સ તો બધાના ઘરે આવે, દૂધ બધાના ઘરમાં આવે, રોટલી, ભાત, ઘી વાળો ભાત. ધીસ ઇઝ હાઉ યુ કેન સ્ટાર્ટ યોર ડિવોશનલ સર્વિસ. અને અહીંયા આવીએ તો બુક ડિસ્ટ્રીબ્યુશન. તો તમે જો બુક ડિસ્ટ્રીબ્યુશનમાં આપણને પણ ઘણા બધા એવા ઇસ્કોનના જે સેવા કરવા વાળા ગૃહ જે સંન્યાસી મળતો હોય હે ને, તો એવા આપણે કહીએ કે ના ભગવદ ગીતા તો છે મારા પાસે, ઘણા બધા જણ છે, પણ ભગવદ ગીતાને લાલ કપડામાં બાંધીને પૂજાના રૂમમાં મૂકવામાં આવે છે. પણ એ જ્ઞાન જે આ લેવાનું છે, આત્મસાત કરવાનું છે, આપણે આત્મસાત નથી કરી શકતા. અને અહીંયા જોઈ શકે છે કે એવા બુક ડિસ્ટ્રીબ્યુશન માટે જવા વાળા એને એવા રિસ્પોન્સ પણ એવા જ મળે, કોઈને નેગેટિવ મળે, કોઈને પોઝિટિવ મળે. ઇટ્સ અ પ્રોસેસ. કર્મફળ જેવું પણ હોય, નેગેટિવ આવે પોઝિટિવ આવે, એ તિરસ્કાર કરતો નથી. એ વિચાર છે મારી કૃષ્ણ કૃપા છે અને અને ન કર્મફળની ઈચ્છા રાખે છે અને તેને નિત્ય સંન્યાસી જાણું છું. પ્રોસેસ. હે મહાભાવ અર્જુન, મનુષ્ય સર્વ દ્વંદ્વોથી રહિત થઈને ભૌતિક બંધનને સહજમાં પાર કરી શકે છે. દ્વંદ્વો કયા? દ્વંદ્વો એવા સ્વકેન્દ્રિત વિચારો, સેન્સ ગ્રેટિફિકેશન, મોહ, માયા, ઈર્ષા, લોભ, વાસના, એ બધાથી રહિત થઈને ભૌતિક બંધનને સહજમાં પાર કરીને સંપૂર્ણપણે. તો આ જ રીતે કૃષ્ણ ભાવના યુક્ત કર્મ કરીને આપણે શું છે, સહજ રીતે શું થઈ જશે? સંપૂર્ણપણે મુક્ત થઈ જશે. ભગવત ભક્તિમાં જોડાયા વિના કેવળ સમગ્ર કર્મનો પરિત્યાગ કરવા માત્રથી કોઈ મનુષ્ય સુખી થઈ શકતો નથી. પરંતુ ભક્તિભાઈ સેવામાં પરોવાયેલો વિચારશીલ મનુષ્ય પરમેશ્વરને તરત જ પ્રાપ્ત કરે છે. તમે જોઈ શકો છો ગોરીઓમાં એ લોકોનું શું હોય છે? એ લોકો સિદ્ધિ મેળવવા માટે, જયારે અમુક વસ્તુ જે કરવા માંગે એ સિદ્ધિ મેળવવા માટે, અને સિદ્ધિ મેળવવા માટે એમની નામના મેળવવા માટે, કામના મેળવવા માટે એ બધું શું કરે છે? પોતાના શરીરને કેટલું ત્રાસ આપે છે. એ સિદ્ધિ મેળવે પણ ખરા, પણ પછી શું છે? એ સિદ્ધિ એમને ક્યાં જોડે છે? ધર્મ બંધન. કેમ? સ્વકેન્દ્રિત. સ્વકેન્દ્રિત. પણ ફક્ત એ ઓપોઝિટ તમે અહીંયા જુઓ, કૃષ્ણ ભાવના યુક્ત કર્મ, ડિવોશનલ સર્વિસ.
ભગવાન કહે છે ભગવત ભક્તિમાં જોડાયા વિના કેવળ સમગ્ર કર્મનો પરિત્યાગ કરવા માત્રથી કોઈ મનુષ્ય સુખી શકતો નથી. તમે અહીંયા જોવો છો પછી બધું છોડી છાડીને સૌ કેન્દ્રિત વસ્તુમાં એ લોકો લાગેલા છે, સિદ્ધિ મેળવવાની. પરંતુ ભક્તિમય સેવામાં પરોવાયેલો વિચારશીલ મનુષ્ય, બુદ્ધિશાળી કીધું છે ભગવાને, વિચારશીલ મનુષ્ય પરમેશ્વરને તરત જ પ્રાપ્ત કરે છે. તો શું કરવું જોઈએ? ડિવોશનલ સર્વિસ કેવી રીતના? તો કીર્તન કરીને, ભગવાન વિશે ભગવાન નામનો પ્રચાર કરીને, ભગવાનની સેવા કરીને, અને એવી સેવા જે જે આપણને કર્મ બંધનમાં ના હોય. રાઈટ? આપણે એવું પણ અમુક એવા પણ કર્મો જોઈશું કે દાન કરવાથી પણ આપણે છે ને કર્મ બંધનમાં બંધાય. પણ કેવું દાન, એ પણ આગળના અધ્યાયોમાં આપણને સમજાવવાનું છે. ખૂબ સરસ. જો તો એ ડિવોશનલ સર્વિસ શું અહીંયા બધા જ શું કરી રહ્યા છે? સેવા. જે મનુષ્ય ભક્તિભાવે કર્મ કરે છે, જે વિશુદ્ધ આત્મા છે અને જે પોતાના મન તથા ઇન્દ્રિયોને વશમાં રાખી શકે છે, તે સોને પ્રિય હોય છે અને બધા જીવો તેને પ્રિય હોય છે. એવા મનુષ્ય હંમેશા કાર્યરત રહેતો હોવા છતાં કદાપી લિપ્ત થતો નથી. હમણાં મેં એક વસ્તુ કીધું કે ભગવાન કોઈ પણ જીવની હત્યા કર્યા વગર હે ભગવાનને પ્રસાદ ધરાવે. ખૂબ ખૂબ એકદમ નાજુક મુદ્દો છે, પણ ઇટ ઇઝ ફેક્ટ. બધા જીવોને પ્રિય, બધા જીવોને ભગવાન એવું નથી કે મનુષ્ય નહીં, બધા જીવો, 84 લાખ જીવો જે વિચારે છે કે પરમાત્મા તરીકે બધાના હૃદયમાં ભગવાન સદંતર સ્થળાંતર કરતો. એ જે મનુષ્ય જે રીતે એ જીવ બીજું શરીર ધારણ કરે છે એના સ્વભાવ પ્રમાણે પરમાત્મા બધાના હૃદયમાં છે. એ આટલા જે તમે વિચાર કરો, 84 લાખ જન્મો પછી આપણને આ મનુષ્ય દેહ મળ્યો અને એમાં ભગવાન પરમાત્મા તરીકે સાક્ષી તરીકે આપણા સાથે છે. અને અહીંયા બધા જીવો એટલે બધા જીવોમાં પરમાત્મા છે. એટલે તો શું થયું? એ જીવોનું આપણે લોકો આપણે એવા સેન્સ ગ્રેટિફિકેશનમાં લાગી ગયા છે કે આપણે એક સાયન્સ યુક્ત કહેવાય ને કે હા આમાં પ્રૂવ થયું છે કે આ વેજ છે, વેજ. પણ નો, આમાં ડિસ્કશન કરીએ અને આવું આ ડિસ્કશનનું ઇન ડેપ્થ ડિસ્કશન આગળના જ્ઞાન યોગના વિભાગમાં આપવામાં આવે છે કે જ્ઞાન કેવું હોવું જોઈએ અને જ્ઞાન દ્વારા આપણે કેવી રીતના આપણી ડિવોશનલ સર્વિસને સ્ટેડી રાખી શકીએ, કન્સિસ્ટન્સી દ્રઢ ભાવે કેવી રીતના જઈ શકીએ, આધ્યાત્મિક નોલેજને કેવી રીતના આપણે એક્શનમાં લઈ શકીએ. ધીસ ઇઝ હાઉ ઇટ ઇઝ. સો ધીસ ઇઝ વોટ અહીંયા બધા જીવો તેને પ્રિય હોય છે. એટલે બધા જીવોમાં કોને જોઈએ છે? પરમાત્માને. એવો મનુષ્ય હંમેશા કાર્યરત રહેતો હોવા છતાં કદાપી લિપ્ત થતો નથી. એ દોરાઈ નથી જતો. એ હંમેશા સભાનતામાં, કોન્શિયસલી કૃષ્ણ ભાવના યુક્ત કર્મ કરતો હોય છે. તો આપણા માટે ખૂબ સરળ અને સહજ શું છે? હરે કૃષ્ણ મહામંત્ર. કળિયુગમાં આ એક સૌથી બેસ્ટ સોલ્યુશન શું છે? તો હંમેશા કૃષ્ણ ભાવના યુક્ત કર્મ કરવું અને એ મંત્ર દ્વારા આપણે ભગવાનને યાદ કરવા. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. જેવી રીતના અહીંયા ભગવાન જે ઇન્દ્રિયો છે, જે કહે છે ને કે યોગીજનો નાસક્ત થઈને શરીર, મન, બુદ્ધિ અને ઇન્દ્રિયો દ્વારા પણ કેવળ આત્મશુદ્ધિના હેતુ માટે કર્મ કરે છે. તદંતર ભગવાનની સેવામાં લાગે. આ શરીરને ભગવાનની સેવા માટે શરીર, મન, બુદ્ધિ અને ઇન્દ્રિયો દ્વારા પણ કેવળ આત્મશુદ્ધિના હેતુ માટે કર્મ કરે છે. તો આ લોકો જાણો તો યોગી જનો. આ 5 પોઈન્ટ લેવલ નું ઇન ડેપ્થ સ્ટડી આપણે આગલા ચેપ્ટરમાં કરશું. A person acting in Krishna consciousness, or in other words, in the service of Krishna with his body, mind, intelligence, and word, is a liberated person even within the material world. જે મનુષ્ય મન, શરીર, મન, બુદ્ધિ દ્વારા કર્મ કરે છે એ આ સેમાં આ ભાવમાં આ મટીરિયલ વર્લ્ડમાં એ સંન્યાસી છે, લિબરેટેડ છે.
and though he may be engaged in many so-called material activity, એ શેમાં આપવામાં આવ્યું છે? Described as follows. This is શ્રી રૂપ ગોસ્વામીએ ભક્તિ સ્વામી કેન્દ્રમાં આ વિશેની પુષ્ટિ આપી છે. ખૂબ સરસ. હવે આપણે આગળ વધીએ. ભક્તિમાં સ્થિર થયેલો મનુષ્ય પરમ શાંતિ પ્રાપ્ત પામે છે, કારણ કે તે પોતાના સર્વ કર્મના ફળ મને અર્પિત કરે છે. સેલ્ફ એક્સપ્લેનેટરી છે, મારે અહીંયા કહેવાની જરૂર નથી. હમણાં સુધી પણ આપણે આને સમજી રહ્યા છે કે કોને આપણે ફળ અર્પિત કરવાની જરૂર. પરંતુ જે મનુષ્ય ભગવાન સાથે સંલગ્ન હોતો નથી, તથા જે પોતાના શ્રમના ફળનો લોભી છે, તે બદ્ધ થઈ જાય છે. જોઈ શકો છો શું એને એ પ્રમાણે સ્વભાવ કેળવ્યો છે. આપણે કાલે કેટેગરાઇઝ જોયું હતું, જેને જે રીતે જીવન જીવવું હોય ભગવાન રીતે ઓકે સપોર્ટિવ. તને ઉડવાની ઈચ્છા છે, પક્ષી બની જા. તને સુવાની ઈચ્છા છે તો તું આ બની જા. તને આ ખાવામાં તને બહુ રસ છે, યુ આર નોટ થિંકિંગ અબાઉટ મી, ઇટ્સ ફાઇન. તને જે ગમે છે નેક્સ્ટ ભાવ તું તે રીતે તારું નક્કી કરે છે. ધીસ ઇઝ વોટ આપણે આપણા ગુણો અને સ્વભાવ અને કર્મો પ્રમાણે બીજું શરીર આપણે પ્રાપ્ત કરે છે. આપણે વિચારો દ્વારા તમે જોઈ શકો છો. ધીસ ઇઝ વોટ ગ્રેટિફિકેશન. સો કે છે કે બદ્ધ થઈ જાય છે. બદ્ધ એટલે જીવન મૃત્યુના ચક્રમાં આવન જાવનનું ચાલુ રહે છે. જ્યારે દેહધારી જીવાત્મા પોતાની પ્રકૃતિને વશમાં કરી લે છે અને મનથી બધા કર્મનો પરિત્યાગ કરે છે, ત્યારે તે 9 દ્વાર વાળા નગર ભૌતિક શરીરમાં કશું કર્યા વગર સુખપૂર્વક રહે છે. જ્યારે દેહધારી જીવાત્મા પોતાની પ્રકૃતિને વશમાં કરી લે છે. પ્રકૃતિ એટલે કે તમો ગુણી, રજો ગુણી, સતો ગુણી, એની એ વશમાં, એ ઇન્દ્રિયોને વશમાં કરી લે છે. કેવી રીતના? એક કર્મ તો કરે છે પોતાનું, પણ એ કર્મ કોના પ્રત્યે કરે છે? કૃષ્ણ ભાવના યુક્ત કર્મ કરે છે. ત્યારે તે 9 દ્વાર વાળા નગરમાં કશું કર્યા વગર સુખપૂર્વક રહે છે. તો કયું છે? શું છે 9 દ્વાર વાળું નગર? એ છે the 9 gates are mentioned as follows. The supreme personality of Godhead who is living within the body of living entity, जो परमात्मा तरीके આપણા હૃદયમાં રહેલા છે. અને the body consists of 9 gates. કયા 9 gates છે? તો 2 બે આંખો, 2 nostrils, 2 ears, 6 થયા, 1 mouth, 7, 1 ગુદ્દા અને 1 genitals. 9 ગ્રહ વાળું. The living entity in this condition state identify himself with the body. આપણે આપણા શરીર છે એને આપણે શું એની સાથે આપણે શું કહે છે આપણે આઈડેન્ટિફાય કરે છે. So but when he identify himself with the Lord within himself, it becomes just as free as Lord, even while in the body. શેમાં આપ્યું છે? શિવસ્તા તંત્ર ઉપનિષદ 3જો અધ્યાય 18મા શ્લોકમાં. 9 દ્વારે પૂરે દેહી હંસો લેયાતે બહી વસી સર્વસ્યા લોકસ્ય સ્તવસ્યા કરશ્ય. 9 દ્વાર વાળું આ આપણું શરીર. 2 eyes, 2 nostrils, 2 ears, 1 mouth, the anus and the genitals. વિનમ્ર સાધુ તેમનો યથાર્થ જ્ઞાનના પ્રતાપે વિદ્વાન તથા વિનયી બ્રાહ્મણને ગાય, હાથી, કૂતરા તથા ચંડાળને સમાન દ્રષ્ટિથી જુએ છે. અને જેને ભગવાનનું દર્શન બધામાં થયું છે. તો કોને કોને? ગાય, હાથી, એ તો ચંડાળ. ચંડાળ એટલે તમને બધાને ખબર હશે કે જે કૂતરાનું માંસ ભક્ષણ કરે એને ચંડાળ કહેવાય. તો સમાન દ્રષ્ટિએ જુએ છે. કોણ છે એવું? વિનમ્ર સાધુ. તે દરેક શરીરમાં હાજર પરમાત્માને જુએ છે. પંડિતા સમદર્શન. કોને? આવું જીવન યુક્ત પુરુષ ભૌતિક ઇન્દ્રિય સુખથી આકૃષ્ટ થતો નથી, પરંતુ હર હંમેશ સમાધિમાં નિમગ્ન રહીને પોતાની અંદર જ આનંદનો અનુભવ કરે છે. એ રીતે આત્મ સાક્ષાત્કાર પામેલો પુરુષ પરબ્રહ્મમાં એકાગ્ર હોવાને કારણે અનંત સુખ ભોગવે છે. ખૂબ સરસ. અહીંયા હરિદાસ ઠાકોર જે છે તે ભગવાનની નામાચાર્ય એક
એટલી માળા કરતા રોજની 162 માળા ભગવાનનું સતત કેમ નામ. તો એ કુટીરમાં રહેતા અને ભગવાનનું નામ અને એમને જો એમનો સહવાસ કરવા કે ને સાધુ સંગ કરવો ખૂબ જરૂરી છે. નહીં જાણ એ સમયે બધા પોતાનું કામ બધું કરીને એક સમય એ લોકોનો હતો કે કીર્તન ભજન કરવું. એવું કરતા એવી રીતના એ બધા એમના ત્યાં રોજ આવતા. ને જ્યાં ગામમાં હતા ત્યાં છે ને એવું એક શાસ્ત્રોજ્ઞ જ્ઞાની હતું. તો એને બહુ ઈર્ષા થવા લાગી કે બધા એમની પાસે જઈને સત્સંગ કરે છે, બધું કરે છે, કેટલી એમની પાયસ પવિત્ર પ્રકૃતિનું કેટલું ગુણ ગાય છે. તો એને જોવાયું નહીં. તો એ શું છે એક ગણિકા પાસે જાય છે. ગણિકા પાસે જાય છે અને એને કહે છે કે તારે આ રાતના સમયે એમની પાસે જવાનું, એમનું નામ ખરાબ થવું જોઈએ. એમની ઈર્ષા ભાવ હતો એમના પ્રત્યે. તો એ ગણિકા જાય છે અને કહે છે કે મને તમારું કામ છે. તો કે તમે અહીંયા બેસો, હું મારી માળા જપી લઉં. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. જપતા જાય છે, જપતા જાય છે. એમની માળા પૂરી નથી થતી અને સવાર થઈ જાય છે. એવો ક્રમ 3 દિવસ ચાલે છે. ફક્ત ભગવદ નામ સાંભળીને એના ગણિકાનું જીવન બદલાઈ જાય છે. અને ત્રીજા દિવસે જયારે આવે છે ત્યારે એમના પગે પડે છે અને કહે છે કે મને પછતાવો થઈ રહ્યો છે કે મેં આવું કેવું ગુણાયુક્ત કર્મ કર્યું. તો હરિદાસ ઠાકોર કહે છે કે મને ખબર હતી કે આવું પરિવર્તન આવવાનું છે. કે તમે મને પહેલા જ દિવસે કેમ કે પ્રોસેસ છે. અને એ પછી ત્યાંથી જતા રહે છે. હું ચાહત તો મને ખબર હતી, હું ચાહત બીજા દિવસે ત્રીજા દિવસે આવવાની છે, હું આ સ્થાન છોડીને બીજે સ્થાને જતો રહે. પણ ના, એ જીવન પરિવર્તન થવું એક જરૂરી છે. ભગવાન ખૂબ મોટી ભક્ત બની છે. ધીસ ઇઝ વોટ જીવન મુક્ત પુરુષ ભૌતિક ઇન્દ્રિય સુખ પ્રત્યે આકૃષ્ટ થતો નથી. ગણિકા ખૂબ સુંદર હતી. ડિસ્ટ્રેક્શન ભાવ એ જરૂરી છે. આપણે જોઈ શકીએ છીએ બુદ્ધિશાળી મનુષ્ય ભૌતિક ઇન્દ્રિયોના સંસર્ગથી બુદ્ધિશાળી મનુષ્ય ભૌતિક ઇન્દ્રિયોના સંસર્ગથી ઉત્પન્ન થનારા સુખા ઉપભોગમાં રસ લેતો નથી, કારણ કે તે દુઃખના મૂળ કારણરૂપ બની રહે છે. કોંતે આવા સુખોનો આદિ તથા અંત હોય છે. તેથી સુખ મનુષ્ય તેમાં આનંદ લેતો નથી. ભૌતિક ઇન્દ્રિયોના સંસર્ગથી ઉત્પન્ન થનારા સુખો આપણે તમે જુઓ કે ટીવી આપણે અમુક જુઓ એક આપણે પ્લાન બનાવતો હોય છે ને. કેવો પ્લાન? 7 દિવસ આપણો એક અઠવાડિયાના 7 દિવસ છે ને 5 દિવસ આપણે બહુ જ કામ કરતા હોય. આજે સેટરડે છે, સન્ડે 2 દિવસની કોઈને રજા હોય તો કેવી રીતના પ્લાન કરતા હશે કે આ કરશું તે કરશું. હા, અને પછી પાછું એ મંડેના એનું હોય છે, એનું એ ચાલુ હોય છે રૂટીન. અને રૂટીનમાં કઈ શું છે, પોતાની ઇન્દ્રિયોને કેવી રીતના તૃપ્ત કરે. પણ એ ઇન્દ્રિયોને તૃપ્ત કરવામાં એની શું એ અમુક સમય સુધી સ્ટાર્ટિંગ સુધી અને એનો અંત પણ છે. ભગવાન કે છે આવા સુધી. ફોર એક્ઝામ્પલ આપણે બોલિવૂડ સોંગ લઈ લઈએ. તમે મને બોલો એકનું એક ગીત તમે કેટલી વાર સાંભળી શકો? 10 વાર. હમણાં એક્સપેરિમેન્ટ કરજો. 15 મિનિટ, 20 મિનિટ, 30 મિનિટ, 40 મિનિટ એક જ વારનું એક જ સોંગ તમે 10 વાર, 20 વાર, 30 વાર, 15 મિનિટમાં તમે 30 વાર સાંભળ્યા પછી તમે ના આવે તો બીજી વાર ક્યારે જિંદગીમાં સાંભળી શકશો. એવી સાંભળી અમુક વખતે આપણને કોઈ ખાવાની વસ્તુ આપણે ખૂબ ગમતી હોય. ચલો રસગુલ્લા છે, કોઈ તમારી પાસે મૂક્યા, એક ખાશો, ઓહો બહુ ગમે. 2, 3, 4, 5, 6, 7, 8 લિમિટ. પછી શું કે બસ હવે કોઈ મને બીજી વાર કહેશે ને તો હું ક્યારેય નહીં ખાઉં. એવી એક આપણે એવું માઇન્ડ સેટ થઈ જાય. કારણ કે એ સમય માટે એટલા સમય માટે એક વાર સારું લાગે, બીજી વાર સારું લાગે, ત્રીજી ચોથી વાર પછી એમ થાય ના બસ હવે નથી. એક લિમિટ છે આપણી. એટલે આદિ તથા અંત હોય છે. જે તો મૂવી પણ જોવા જઈએ અમુક સમય માટે તેટલા સમય માટે આપણે સારું લાગે, પછી શું આપણે વિચારશું હવે શું આ કરી લીધું, એ કરી લીધું, પણ આનંદ કેમ નથી આવ્યો? કારણ કે આપણે ભગવાન સાથે જોડાયેલ જ નથી બન્યા. એમાં આત્માને ગમે એવું આપણે કશું કરવું નથી. બાહ્ય રીતે આપણે પોતે સેન્સ ગ્રેટિફિકેશનમાં લાગી ગયા
પણ આંતરિક રીતે આપણે જોડાઈ નથી રહ્યા. તો ભગવાન શું કહી રહ્યા છે? આવા સુખોનો આદિ તથા અંત હોય છે, તેથી સુખ્ય મનુષ્ય તેમાં આનંદ લેતો નથી, જેને આ જ્ઞાન પ્રાપ્ત કર્યું છે. જેવી રીતના ખૂબ એક્ઝામ્પલ, ભગવાન સરસ એક્ઝામ્પલ સાથે કે જે ફૂંકતા હોય, લાઈટ જે જ્યાં દેખાય ત્યાં એ આકર્ષિત થાય, પણ એ આકર્ષિત, એને ખબર નથી કે ત્યાં જતા જ એનું મૃત્યુ નું કારણ એ પોતે જ બને છે. આપણા દુઃખોનું કારણ આપણે પોતે છે, પણ આપણે એ દુઃખનું કારણ માથાનો ટોપલો બીજા ઉપર રાખે છે. આપણે એવું નથી, પણ આપણા જ કર્મોનું ફળ આપણે ભોગવી રહ્યા છે. જો આ જ્ઞાન આત્મસાત કરી લઈએ, બીજું આપણે આત્મા છે એ જાણી લઈએ અને આપણા જીવનનું ધ્યેય શું છે એ જાણી લઈએ તો ખૂબ સરળ છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ અહીંયા હાથથી આકર્ષિત થાય છે હાથની ઉપર, રાઈટ? એને આકર્ષણ કરવા માટે એના દાંત માટે એને એક એવી એક વ્યવસ્થા કરવામાં આવે છે કે જ્યાં ત્યાં હાથ સામે હોય અને એના ઉપર એના પ્રત્યે આકર્ષિત થાય છે, પણ એમ નથી ખબર કે જયારે એના પર એની તરફ આવવાની કોશિશ કરશે તો ત્યાં એ ખાડામાં પડી જશે. પોતાની ઈચ્છાઓ, જે ડિઝાયર છે એને પૂરી કરવા માટે આપણે શું કરે છે? આપણે કર્મ બંધનમાં બંધાઈ જઈએ છીએ. અહીંયા પણ અહીંયા કમળનું ફૂલમાં જે બેસેલીમાં એ જે છે એ પણ શું છે? એના આકર્ષિત થાય છે. આપણે એવી જ ચોખાચૂર દુનિયામાં આકર્ષિત થઈને ડિઝાયર્સો, આપણી ઈચ્છાઓને પૂરી કરવામાં લાગેલી છે. એ આપણને શું કરે છે? કર્મ બંધનમાં બાંધે છે, રાઈટ? સો આપણે શું વિચાર છે? કંઈક કશું થાય તો મારું ઘર, જયારે ભક્ત કહે છે તો મને કૃષ્ણની ઈચ્છા પર વિશ્વાસ છે, રાઈટ? કઈ વસ્તુ થાય આપણા જીવનમાં તો આપણે કેવા નાસીપાસ થઈ જાય. જયારે ભક્તો હોય ને એના માટે ખૂબ સરળ ને સહજ છે. મને સમસ્ત યજ્ઞ તથા તપસ્યાનો પરમ ભોગતા, પીસ ફોર્મ્યુલા ભોગતા, સમસ્ત ગ્રહો તથા દેવોના પરમેશ્વર તેમજ સમસ્ત જીવોના હિત તથા શુભેચ્છક મિત્ર તરીકે જાણી મારી ભાવનામાં ઉત્પન્ન થયેલો મનુષ્ય સંસારના દુઃખોમાંથી શાંતિ પામે છે. નિયંત્ર કંટ્રોલર, એન્જોયર એટલે ભોગતા, સમસ્ત ગ્રહો તથા પરમેશ્વર તેમજ સમસ્ત જીવોના, એટલે દેવોનો પરમેશ્વર તેમજ સમસ્ત જીવોના હિત કરતા શુભેચ્છક મિત્ર એટલે કે ફ્રેન્ડ, હિત કરતા શુભેચ્છક મિત્ર. પરમાત્મા ભગવાન પરમાત્મા તરીકે આપણા હૃદયમાં છે, 84 લાખ જન્મોમાં આપણી સાથે છે. એ સમસ્ત જીવો દેવોના પરમેશ્વર તરીકે જાણી મારી ભાવનામાં ઓતપ્રોત થયેલો મનુષ્ય સંસારના દુઃખોમાંથી શાંતિ પામે છે. એટલે યજ્ઞો એટલે આપણે જોયું ને, ખૂબ સરળ ને સહજમાં આપણે એમ સમજીએ કે દરેક યુગમાં અલગ અલગ નિયત કર્મ આપેલા હતા, અને કળિયુગમાં શું છે તો જપ યજ્ઞ, હરે કૃષ્ણ મહામંત્ર, તપસ્યાનો પરમ ભોગતા, કૃષ્ણના પ્રીતિ અર્થે કરેલું યજ્ઞ કર્મ એ શું કે છે ભગવાન? એ એન્જોય, ભોગતા એટલે એન્જોય, એમના સેવા અર્થે કરેલું કર્મ. સમસ્ત ગૃહો એટલે એ એન્જોયર, કંટ્રોલર, અને એક હિતેચ્છુ મિત્ર એટલે ફ્રેન્ડ. એ શાંતિ પામે છે, ભગવાન કહે છે. તો શાંતિનું સૂત્ર શું છે? કૃષ્ણ સર્વોચ્ચ આનંદ કરનાર છે, કૃષ્ણ સુપ્રીમ કંટ્રોલર છે. આનંદ કરનાર એટલે કે ભોગતા છે. કૃષ્ણ સુપ્રીમ કંટ્રોલર છે. કૃષ્ણ આપણો અમારો એકમાત્ર શુભ ચિંતક મિત્ર છે. તમને ઇનર વોઇસ ક્યારે આવતી હશે ને કે આ કરવું સારું છે, આ નહીં કરા ખોટું છે, ખરાબ છે. વોટ ઇઝ, આપણે કહે ને કે સિક્સ સેન્સ, બટ ઇટ્સ નોટ સિક્સ સેન્સ. આપણા હૃદયમાં રહેલા પરમાત્મા આપણને દોરી રહ્યા છે. This is what peaceful. અહીંયા આપણે બ્રહ્માજીની આ લીલાની, ભગવાનની આ લીલાને પણ ચર્ચા કરી હતી. પછી બ્રહ્માજીને રિયલાઇઝ થઈ છે કયો બ્રહ્મા, કયા યુનિવર્સ નો બ્રહ્મા આવ્યા છે એમ કે છે.
ત્યારે બ્રહ્માને રિયલાઇઝ થાય છે કે હું જ માત્ર ભગવાન, અહીંયા બ્રહ્મા નથી, એવા ઘણા યુનિવર્સલ્સ, અહીંયા ઘણા એવા બ્રહ્માંડો છે જ્યાં ભગવાન માત્ર એક શું છે, નિયંત્રક છે, કંટ્રોલર છે. So this is how we can understand. તો શાંતિનું ફોર્મ્યુલા છે. કૃષ્ણ સુપ્રીમ કંટ્રોલર, સર્વોચ્ચ આનંદ કરનાર, ભક્ત અને માત્ર શુભચિત્ત મિત્ર. તમારા ધ્યેય પર ધ્યાન કેન્દ્રિત કરો, તમારા કાર્યકરોનું પરિણામ પર ધ્યાન કેન્દ્રિત ન કરો. વેરી ઇમ્પોર્ટન્ટ. એક મનુષ્ય તરીકે આપણું જીવનનું ધ્યેય શું છે? ડિવોશનલ સર્વિસ. ભગવાન સાથે જોડાવાનો એકમાત્ર આધાર જે છે ભગવાનની સેવા. કર્મો તારા વિચારો આપણે જોઈ શકીએ છીએ મહાપ્રભુએ આપેલું આ આપણને મહામંત્ર આપણે આત્મસાત કરવા જોઈએ છે. હરે કૃષ્ણ. જપ કરો અને ખુશ રહો. ચૈતન્ય મહાપ્રભુ અને નિત્યાનંદ પ્રભુ 550 વર્ષ પહેલા ભગવાન રાધા ભાવે આપણા જેવા પતિગણ માટે આવ્યા અને આ ખૂબ અને સરળ અને સહજ મહામંત્ર આપ્યો. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. ખૂબ ખૂબ આભાર બધાનો જોડાવા માટે. તમારી મેં 15 મિનિટ એક્સ્ટ્રા લીધી. હરી બોલ. આ સાથે આજનો આપણો અધ્યાય પૂરો થાય છે. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યૈવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો અનંત કોટી વૈષ્ણવ કી જય. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ.